ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. તો ગયા લેક્ચરની અંદર આપણે જે વાત કરી કે ભાઈ ઓર્થો અને પેરા ઉપર જો એન્વોટુ ક્રિયાશીલ સમૂહ જોડાયેલ હોય તો તેની પ્રતિક્રિયાત્મકતા છે એમાં વધારો થાય છે, પણ મેટા સ્થાન ઉપર જોડાયેલ હોય તો તેની પ્રતિક્રિયાત્મકતામાં વધારો થતો નથી. તો એ સમજ્યા આપણે, તો એની અંદર છે એના ઉપરથી ઘણા બધા એમસીક્યુ છે, એ એમસીક્યુ તમને જોવા મળશે. હાલો, તો પહેલો આપણે રાસાયણિક ગુણધર્મ છે એ અહીંયા આપણે પૂર્ણ કર્યો છે. તો બીજો રાસાયણિક ગુણધર્મ છે એ ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપનની પ્રક્રિયા, જે 11મા ધોરણની અંદર તમે ભણી ગયા છો. તો એની અંદર આપણી બીજી પ્રક્રિયા છે હેલોએરિનના રાસાયણિક ગુણધર્મની અંદર ઇલેક્ટ્રોન અનુરાગી, ઓલું કેન્દ્ર અનુરાગી હતું, આ શું હતું? ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયા. તો ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયાઓનો આપણે અભ્યાસ કરવો છે. તો બધાને પહેલાં તો ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક કોને કહેવાય? તો એને ઇંગ્લિશમાં કહેવાય ઇલેક્ટ્રોફાઇલ. શું કહેવાય? ઇલેક્ટ્રોફાઇલ. એટલે એને ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયકનો સિમ્બોલ આપવો હોય ને તો ઈ પોઝિટિવ અપાય, ઈ કોનો? ઇલેક્ટ્રોફાઇલનો. જ્યારે કેન્દ્ર અનુરાગીની અંદર આપણે ન્યુક્લિયોફાઇલ કહેતા હતા, ન્યુક્લિયોફાઇલ માઇનસ, અને અહીંયા શું થાય? ઈ પ્લસ. તો છે એ શું કરશે? તો એ ઇલેક્ટ્રોન અનુરાગી, જો બેના શબ્દ છે ને એમાં જ એની વ્યાખ્યા આવી જાય કે ભાઈ ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપનની પ્રક્રિયા. તો ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપનની પ્રક્રિયાઓનો આપણે અભ્યાસ કરવો હોય તો પહેલાં તો આપણે ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક કોને કહેવાય તો એ આપણે ખબર હોવી જોઈએ. તો ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક છે એ પ્રક્રિયક કોને કહેવાય કે જે પ્રક્રિયક શું કરે? તો જે પ્રક્રિયક ઇલેક્ટ્રોન પ્રત્યે આકર્ષિત હોય. ઓલું કેન્દ્ર અનુરાગી કેન્દ્ર પ્રત્યે આકર્ષિત હોય અને આ ઇલેક્ટ્રોન પ્રત્યે આકર્ષિત હોય. તો પાંચ પ્રક્રિયાઓ તમે 11મા ધોરણની અંદર ભણી જ ગયા છો. કઈ કઈ પાંચ પ્રક્રિયાઓનો અભ્યાસ કર્યો તમે 11મા ધોરણની અંદર? કે ભાઈ એક હેલોજિનેશન, બીજી કઈ હતી ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયા? તો બીજી પ્રક્રિયા હતી એક હેલોજિનેશન, બીજી નાઇટ્રેશન. શું હતું? નાઇટ્રેશન. ત્રીજી પ્રક્રિયા કઈ હતી? સલ્ફોનેશન. કઈ હતી? સલ્ફોનેશન. ચોથી પ્રક્રિયા કઈ હતી? ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન. ફ્રીડલ ક્રાફ્ટ, ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન. અને પાંચમી પ્રક્રિયા કઈ હતી? તો પાંચમી પ્રક્રિયા હતી ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશન, એસાઇલેશન. હવે જો આ પાંચે પાંચ પ્રક્રિયાઓ છે ને આપણે લગભગ છે ને એ દશક વખત ભણવાની આવશે. કેટલી વખત? આપણે 12મા ધોરણની અંદર દશક વખત ભણવાની આવશે. હેલોજિનેશન, નાઇટ્રેશન, સલ્ફોનેશન, ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન અને ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશન. હું અત્યારે તમને અહીંયા છે એ એક જ છે એ વખત ભણાવીશ, પછી આગળ છે એ આપણે એમ કહી દઈશું કે આગળ આપણે જોઈ ગયા હતા, આગળ આપણે જોઈ ગયા હતા. ઓકે, હાલો. તો હવે એની અંદર આપણે હેલોએરિન બેન્ઝીન છે તો જેમાં ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપનની પ્રક્રિયા જેવી કે હેલોજિનેશન, નાઇટ્રેશન, સલ્ફોનેશન, ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન પ્રક્રિયાઓ છે એ આપે છે. પણ હેલોજન પરમાણુ છે એ આંશિક અક્રિય કારક છે એ સમૂહ હોવા છતાં તે શું કરે છે? ઓર્થો પેરા નિર્દેશક છે. તેથી પછીનું વિસ્થાપન હેલોજન પરમાણુના સ્થાનમાં ક્યાં થશે? તો હેલોજન પરમાણુના સ્થાનમાં છે એ ઓર્થો અને પેરા સ્થાનમાં થશે. અને આપણે બધાને ખબર છે કે હેલોજનની અંદર હેલોએરિન સંયોજનના સંસ્પંદન બંધારણ ફરીથી તમને આપ્યા છે, પણ એ ફરીથી અહીંયા બંધારણ છે એ મારે દોરવાની જરૂર નથી, કારણ કે તમને આગળ છે એ પણ તમને સમજાવ્યા છે. આપણી પાસે છે જ સ્લાઇડ પડી જ છે, એટલે હું તમને કહી દઉં, એટલે ખોટો સમય આપણે બગાડવો નથી. હાલો, જો આ કોના બંધારણ છે? સંસ્પંદન બંધારણ, હેલોએરિન સંયોજનના સંસ્પંદન બંધારણ છે. તમે જોઈ શકો છો કે આ સીએલ પરમાણુ છે એ કેવું નિર્દેશક ગ્રુપ છે? તો કે ઓર્થોપેરા. કેવું નિર્દેશક ગ્રુપ છે? ઓર્થોપેરા. 11મા ધોરણની ટેક્સ્ટબુકમાં જોજો ઓર્થોપેરા નિર્દેશક અસર છે એ સમજો ખાસ. તો જુઓ, સીએલ ગ્રુપ અહીંયા જોડાયેલું હોવાના કારણે ઋણ વીજભાર છે એ ઋણ વીજભાર ક્યાં સ્થાન ઉપર આવ્યો? ઓર્થો સ્થાન ઉપર. ઋણ વીજભાર ક્યાં આવ્યો? પેરા સ્થાન ઉપર. ઋણ વીજભાર ક્યાં આવ્યો? ઓર્થો સ્થાન ઉપર. હવે તમારે કઈ પ્રક્રિયા કરવી છે? તો કેન્દ્ર ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપનની પ્રક્રિયા કરવી છે ને. કઈ? ઇલેક્ટ્રોન અનુરાગી.
तो इलेक्ट्रॉन अनुरागी प्रक्रियक एटले तमने बधाने खबर छे ई प्लस, तो आ ई प्लस छे ई हवे क्यां जोड़ाशे के का ओर्थो स्थान उपर जोड़ाय अने पेरा स्थान उपर जोड़ाय। तो हवे आ ई प्लस छे ई अहींया एटेक करी सके अथवा ई प्लस छे ई अहींया एटेक करी सके। एटले सी एल परमाणु छे ई पण तमने खबर होवी जोईए कि सी एल परमाणु छे ई केवुं निर्देशक ग्रुप छे, तो के ओर्थो पेरा निर्देशक ग्रुप छे। केवुं निर्देशक ग्रुप छे? ओर्थो पेरा निर्देशक ग्रुप छे। तो ई पण आपने खबर होवी જોઈએ, રેડી। તો હવે આપણે એની પાંચે પાંચ પ્રક્રિયાઓ જોશું, તો તમને જે નવું જે આપણું ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક છે એ ક્યાં જોડાશે, તો એ પ્રક્રિયક છે એ ઓર્થો અને પેરાસ્થાન ઉપર જોડાશે। તો એની અંદર હવે આપણે બધી પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓનો અભ્યાસ કરીએ। હાલો બધાનું ધ્યાન અહીંયા, પહેલી પ્રક્રિયા આપણે હેલોજિનેશનની પ્રક્રિયા જોવી છે। તો હેલોજિનેશનની પ્રક્રિયા છે એ બધાને ખબર હોવી જોઈએ કે ભાઈ ક્લોરોબેન્ઝીન છે, શું છે? ક્લોરોબેન્ઝીન, એટલે અહીંયા શું થશે? સી એલ। તો ક્લોરોબેન્ઝીન છે તો એ ક્લોરોબેન્ઝીનની પ્રક્રિયા કોની સાથે કરવી છે? ક્લોરિન। તો તમને બધાને ખબર છે હેલોજિનેશન કરવું હોય તો નિર્જળ કોની હાજરીમાં? એફી સી એલ થ્રીની હાજરીમાં પ્રક્રિયા કરશો તો સી એલ પ્લસ શું થશે? કા ઓર્થો સ્થાન ઉપર અને કા પેરા સ્થાન ઉપર જોડાશે। એટલે તમને છે એ નિપજ શું મળશે? તો નિપજ બે નિપજ મળશે, ઓર્થો સ્થાન ઉપર અને પેરા સ્થાન ઉપર। એટલે અહીંયા સી એલ જોડાશે, અહીંયા સી એલ, એટલે અહીંયા જે જોડાયેલું હાઇડ્રોજન છે એનું વિસ્થાપન કોણ કરશે? ક્લોરિન। અને બીજી નિપજ છે એ બીજી નિપજ શું મળશે? તો બીજી નિપજ છે એ અહીંયા શું જોડાશે? સી એલ। તો આના નામકરણ કરવા હોય તો એ તમને ખબર પડે કે આ 1 2 3 4, એટલે શું થાય? 1 4 ડાયક્લોરોબેન્ઝીન, 1 4 ડાયક્લોરોબેન્ઝીન। હવે જો 1 4 ડાયક્લોરોબેન્ઝીન છે ને એ મુખ્ય નિપજ છે, શું કા વધારે પ્રમાણમાં મળશે આ? કારણ કે જો આના બે એક સરખા ભાગ પડી શકાય એટલે આને સમમિતીય કહેવાય, શું કહેવાય? સમમિતીય। તો એ સમમિતીય હોવાના કારણે છે એના બે ભાગ પડી શકાય એટલે આ મુખ્ય નિપજ મળશે। આનું નામ થાય 1 2 ડાયક્લોરોબેન્ઝીન, શું થાય? 1 2 ડાયક્લોરોબેન્ઝીન। તો 1 2 ડાયક્લોરોબેન્ઝીન છે તો એ 1 2 ડાયક્લોરોબેન્ઝીન કેવી નિપજ છે? ઓછી મળશે, એટલે આપણે એને શું કહીએ છીએ? ગૌણ નિપજ। તો કેવી નિપજ મળશે આપને? ગૌણ નિપજ। પણ હવે તમને આ ખબર હોવી જોઈએ આ નિર્જળ FeCl3 છે એ શું છે? ઉદ્દીપક છે। તો એ કેવી રીતે પ્રક્રિયા થશે અને કેવી રીતે ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક છે એ ઉત્પન્ન થશે એ તમને MCQની અંદર પૂછાઈ શકે। હવે 12મા ધોરણની અંદર છે એ તમારે આ પ્રક્રિયા લખો, અહીં હેલોજિનેશન લખી નાખો ને અહીં FeCl3 લખી નાખો, એટલે એની મિકેનિઝમ તમારે લખવાની નથી, પણ હું અહીં સમજાવી દઉં 11મા ધોરણની અંદર ન સમજાવ હોય તો, કે ભાઈ જો FeCl3 છે એની સાથે આપણો પ્રક્રિયક Cl2 પહેલાં પ્રક્રિયા કરશે, પ્રક્રિયા કરી અને શું આપશે આપને? તો FeCl4- FeCl4- અને પ્લસ Cl+ આપશે। કોઈ નવીન ન લાગવું જોઈએ કે સાહેબ Cl- હોય, પણ જોવા FeCl4 બીનું ઈ માઇનસ છે અને આ Cl+ છે। તો હવે આવડું આ Cl+ છે એને શું કહેવાય? તો Cl+ને કહેવાય ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક, શું કહેવાય આને? ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક। તો હવે આ ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક છે એ શું કરશે? વિસ્થાપનની પ્રક્રિયા કરશે। તો અહીંયા જોડાયેલો હાઇડ્રોજન અને અહીંયા જોડાયેલો હાઇડ્રોજન બંનેનું શું કરી શકે? વિસ્થાપન છે એ વિસ્થાપન કરી શકે। તો આ ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયકની વાત કરી, ઓકે। હવે પાછું શું થશે કે જ્યારે છે આ FeCl3 FeCl4- છે, અહીંથી ધારો કે વિસ્થાપન કર્યું એટલે અહીંથી હાઇડ્રોજન દૂર ગયો, એટલે અહીંયા વળી પાછો આ હાઇડ્રોજન H+ સાથે પ્રક્રિયા કરશે, એટલે બનશે શું? FeCl3 અને પ્લસ શું બનશે? તો પ્લસ કે અહીંયા Cl છૂટો પડ્યો, એ હાઇડ્રોજન સાથે જોડાઈ જાય એટલે હાઇડ્રોક્લોરિક એસિડ, એટલે મારે અહીંયા પાછું પ્લસ શું લખવું પડે? હાઇડ્રોક્લોરિક એસિડ, ઓકે। સમજાઈ ગઈ પ્રક્રિયા? 11મા ધોરણની અંદર ન સમજાવ હોય તો મેં અહીંયા તમને સમજાવી દીધી આ હેલોજિનેશનની પ્રક્રિયા। જો તમારે અહીંયા બ્રોમિનેશન કરવું હોય તો Br2 લેવાનો, પણ જ્યારે અહીંયા ઉદ્દીપક FeCl3 નહીં, ત્યાં શું લેવાનું? FeBr3 લેવાનું, શું લેવાનું? FeBr3, ઓકે। સમજણ પડી ગઈ આવડે બધા વિદ્યાર્થી મિત્રોને? હાલો, તો ત્યાર પછીની આપણે વાત કરીએ તો બીજી પ્રક્રિયા છે નાઇટ્રેશન, શું છે? નાઇટ્રેશન। તો બીજી પ્રક્રિયા છે નાઇટ્રેશન।
હાલો તો નાઇટ્રેશન પ્રક્રિયા છે તો એની વાત કરીએ. તો નાઇટ્રેશન એટલે ક્લોરોબેન્ઝીનનું આપણે શું કરવું છે, નાઇટ્રેશન. જો એ પણ આઇકુવિચિન ખબર હોવી જોઈએ. નાઇટ્રેશન કરો ને તો NO2 છે એ માઇનસ ગ્રુપ છે, ઓલે NO2 પ્લસ ગ્રુપ એડ થશે. પણ આ ક્લોરિન છે, ક્લોરિન કેવો નિર્દેશક ગ્રુપ છે, ઓર્થો પેરા. એટલે ક્યાં જોડાશે, ઓર્થો અને પેરા સ્થાન ઉપર જોડાશે. પ્રક્રિયક શું લેવો નાઇટ્રેશન કરવું હોય ત્યારે HNO3 અને H2SO4 આ બે પ્રક્રિયકો છે. નાઇટ્રેશન કરવું હોય ત્યારે નાઇટ્રિક એસિડ અને સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરવાની છે. તો એની અંદર આપણે આ ક્લોરોબેન્ઝીન છે, તો ક્લોરોબેન્ઝીનની અંદર શું થશે, તો કે આ ઓર્થો ઉપર હાઇડ્રોજનનું વિસ્થાપન કોણ કરશે, NO2 પ્લસ. આ પેરા ઉપર છે એ પણ શું કરશે, NO2 પ્લસ. તો તમને શું મળશે, બે નિપજ મળશે. હાલો તો બે નિપજ છે એ મળશે. તો અહીંયા છે CL, અહીંયા શું મળશે આપણે, NO2 હાઇડ્રોજનનું શું થયું, વિસ્થાપન. પ્લસ એવી જ રીતે છે એ શું મળશે, તો પ્લસ અહીંયા છે, અહીંયા ઓર્થો સ્થાન ઉપર પણ શું જોડાશે, NO2. તો વિદ્યાર્થી મિત્રો આ જે નિપજ છે એ આપણી કેવી નિપજ છે, મુખ્ય નિપજ છે. અને આ છે એ કેવી નિપજ છે, તો આ ગૌણ નિપજ છે. કેવી છે, ગૌણ નિપજ. શા માટે એ મેં તમને આગળ સમજાવ્યું છે. આનું નામકરણ કરવું હોય તો આના નામકરણની અંદર અહીંયા 1, 2, 3, 4 એટલે શું થશે, 1-ક્લોરો-4-નાઇટ્રોબેન્ઝીન. 1 ક્લોરો 1 ઉપર ક્લોરો, પછી 4 નાઇટ્રો, 4 શું થશે, નાઇટ્રો બેન્ઝીન. ઓકે. અને ઓલાનું નામકરણ કરવું હોય તો 1, 2 શું થશે, 1-ક્લોરો-2-નાઇટ્રોબેન્ઝીન. 2-નાઇટ્રોબેન્ઝીન. ઓકે, આવડે બધા વિદ્યાર્થી મિત્રોને સમજણ પડી ગઈ. હાલો તો એની અંદર આપણે આજે વાત કરી તો એ શું વાત કરી, નાઇટ્રેશન. હવે મારે છે એ તમને આ નથી સમજાવવું, તમારે 11મા ધોરણની ટેક્સ્ટબુકની અંદર તમારે શું કરવાનું છે, તો 11મા ધોરણની ટેક્સ્ટબુકની અંદર તમારે જાતે પ્રક્રિયા ગોતવાની છે. અને અહીંયા પ્લસ શું મળશે આપને, તો અહીંયા પ્લસ H2O મળશે. HNO3 સાથે H2SO4ની પ્રક્રિયા કરો ત્યારે શું નિપજ મળે, 11મા ધોરણની ટેક્સ્ટબુકમાંથી તમારે ગોતવાનું છે. અને અહીંયા એક કારણ પણ આપેલું છે, આમાંથી એક છે એસિડ તરીકે વર્તે છે અને એક બેઝ તરીકે વર્તે. તમે લખો બોલો શું, નાઇટ્રિક એસિડ ને સલ્ફ્યુરિક એસિડ બે એસિડ છે, પણ આમાંથી એક એસિડ એવો હશે કે એ કેવો એસિડ હશે, તો એ છે એ કેવો એસિડ, કેવો છે, બેઝ હશે ને એક એસિડ હશે. તો એ પણ તમારે નક્કી કરવાનું છે, કોણ છે એ એસિડ છે તરીકે વર્તે છે આ પ્રક્રિયામાં, અને કોણ બેઝ તરીકે વર્તે છે. અને આ બેની પ્રક્રિયા થઈને અહીંયા શું ઉત્પન્ન થશે, તો કે અહીંયા NO2 પ્લસ ઉત્પન્ન થશે. અને એ NO2 પ્લસ છે એ આ હાઇડ્રોજનનું કે આ હાઇડ્રોજનનું શું કરશે, વિસ્થાપન. એટલે આપને નિપજ મળશે. તો આ પ્રક્રિયા છે એને કઈ પ્રક્રિયા કહેવાય, નાઇટ્રેશનની પ્રક્રિયા કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખબર પડી. હાલો આ તમારે જાતે શોધવાનું છે. 11મા ધોરણની બુક પડી હોય માળિયા ઉપર તો એને છે માળિયા ઉપરથી ઉતારી અને તમારે જાતે શીખવાનું છે. ન સમજાય તો તમે મને પ્રશ્ન પૂછી શકો છો. હાલો આગળ આપણે વાત કરીએ તો આગળ છે એ સલ્ફોનેશનની વાત કરીએ. શેની વાત કરીએ, સલ્ફોનેશનની અંદર 2 મોલ શું લેવાનું, તો 2 મોલ પ્રક્રિયક તરીકે H2SO4 લેવાનું. એટલે ખાલી H2SO4 લખો ને, સાંદ્ર H2SO4, સાંદ્ર H2SO4 તો એ ચાલે. ઓકે, તો એ સલ્ફોનેશનની અંદર કયું ગ્રુપ જોડાશે, તો SO3H+. કયું ગ્રુપ જોડાશે, SO3H+ ગ્રુપ છે એ જોડાશે. તો હવે આપણો જે ક્લોરોબેન્ઝીન છે તો એ ક્લોરોબેન્ઝીન સાથે શું કરશું આપણે, સલ્ફોનેશન. એટલે અહીંયા ખાલી શું લખવાનું, સાંદ્ર H2SO4. શું લખવાનું, સાંદ્ર H2SO4. તો H2SO4ના 2 અણુઓ એકબીજા સાથે પ્રક્રિયા કરીને શું બનાવશે, તો જો અહીંયા છે એ શું થશે, OH ગ્રુપ અને અહીંયા H ગ્રુપ. અહીંથી હાઇડ્રોજનને એક દૂર કરવાનો છે, હાઇડ્રોજનને દૂર કરો એટલે અહીંયા શું મળે, HSO4-. હાઇડ્રોજન H+ દૂર થયો ને, આ H2SO4માંથી શું દૂર કરવાનું છે, તો ત્યાંથી OH દૂર કરવાનો છે. OH દૂર કરો એટલે વધ્યું શું,
SO3 H પ્લસ વીધું અને પ્લસ અહીંથી હાઇડ્રોજન દૂર થયો, અહીંથી OH દૂર થયો એટલે પ્લસ શું મળ્યું? એચ ટુ ઓ. તો આવડો આ જે પ્રક્રિયક છે, તો આ પ્રક્રિયકને કયો પ્રક્રિયક કહેવાય? તો આ પ્રક્રિયકને છે એ શું કહેવાય? ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક. ઓકે, તો હવે આ ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક છે એ શું કરશે? તો કે ઓર્થો સ્થાન અને પેરા સ્થાન ઉપર હાઇડ્રોજન જોડાયેલો છે એનું શું કરશે? વિસ્થાપન. બસ લખી નાખો એનું વિસ્થાપન. આ પ્રક્રિયા છે એ તમારે દર વખતે લખવાની જરૂર નથી હો, 12મા ધોરણમાં, 11મા ધોરણમાં છે એ આવી ગયા, તો તમને ન ખબર હોય એને ખબર પડે એટલા માટે. હાલો સીએલ, અહીંયા શું જોડાશે? SO3 H, હાઇડ્રોજનનું શું થયું? વિસ્થાપન. હાઇડ્રોજનનું વિસ્થાપન થયું તો એ હાઇડ્રોજન વળી પાછું આની સાથે જોડાઈ જશે એટલે શું મળશે આપને? H2SO4. પણ અહીંયા તમે ઉમેર્યું છે H2SO4 એટલે માઇનસ H2SO4 લખવાની અહીંયા જરૂર નથી. ઓકે, હાલો, તો અહીંયા છે એ શું થશે? તો અહીંયા છે એ સીએલ અને અહીંયા છે એ શું થશે? SO3HO. ઓકે, આવડે બધાને. હાલો, તો એની અંદર છે આનું નામકરણ કરવું હોય તો 2-ક્લોરોબેન્ઝીન સલ્ફોનિક એસિડ. જો આનું નામ છે ને એ બેન્ઝીન સલ્ફોનિક એસિડ છે, પણ અહીંયા જો 1 નામ આપો, 2 નામ આપો, 3 નામ આપો, 4, એટલે શું થઈ જાય આનું નામ? 4-ક્લોરોબેન્ઝીન સલ્ફોનિક એસિડ. શું થાય? બેન્ઝીન સલ્ફોનિક એસિડ. તો આનું નામ તો હવે આવડે જ તમને. તો આ 1 અને આ 2 એટલે અહીંયા શું થઈ જશે? 2-ક્લોરોબેન્ઝીન સલ્ફોનિક એસિડ. ઓકે, ખબર પડી ગઈ. હાલો, હવે આપણે સલ્ફોનેશન જોયું, 3 પ્રક્રિયા જોઈ, હેલોજીનેશન, નાઇટ્રેશન અને સલ્ફોનેશન. તો હવે આપણે શેની વાત કરવાની છે? તો ફ્રિડલક્રાફ્ટ આલ્કાઇલેશન અને ફ્રિડલક્રાફ્ટ એસાઇલેશન. આમાં ખાલી એમ કીધું છે ફ્રિડલક્રાફ્ટ પ્રક્રિયા, પણ બે પ્રક્રિયા જુદી છે, આલ્કાઇલેશન અને એસાઇલેશન. ઓકે, હાલો, તો ફ્રિડલક્રાફ્ટ આલ્કાઇલેશન અને એસાઇલેશનની પ્રક્રિયાની વાત કરી દઈએ. તો ચોથી પ્રક્રિયા આપણી છે, તો ચોથી પ્રક્રિયા ફ્રિડલક્રાફ્ટ આલ્કાઇલેશન. આલ્કાઇલેશન એટલે શું થશે? તમારે CH3+ ગ્રુપ છે એ હાઇડ્રોજનનું વિસ્થાપન કરશે. તો એની અંદર પણ આપણે વાત કરીએ ક્લોરોબેન્ઝીન. શું વાત કરીએ આપણે? ક્લોરોબેન્ઝીન. હાલો, ક્લોરોબેન્ઝીન લીધો. હવે એની પ્રક્રિયા છે એ કોની સાથે કરવી છે? તો એની પ્રક્રિયા છે એ આપણે આલ્કાઇલ હેલાઇડ, આલ્કાઇલ હેલાઇડ એટલે આપણે લઈએ CH3Cl, પણ કોની હાજરીમાં? તો કોની હાજરીમાં? નિર્જળ LCl3ની હાજરીમાં. નિર્જળ LCl3ની હાજરીમાં. તો પેલા આ બે પ્રક્રિયા કરશે, શું બનાવશે? તો એ પણ તમને અહીં સમજાવી દઉં, 11મા ધોરણની અંદર આવી ગયું. AlCl3 સાથે CH3Clની પ્રક્રિયા થશે એટલે Cl- અહીંયા જોડાઈ જશે એટલે મળી જશે AlCl4+CH3+. તો વિદ્યાર્થી મિત્રો, આ CH3+ છે એને શું કહેવાય? તો CH3+ને ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક. શું કહેવાય એને? ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક. તો ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક છે એ શું કરશે? તો કે આ ઓર્થો સ્થાન અને પેરા સ્થાન ઉપર રહેલા બંને હાઇડ્રોજનનું છે એ વિસ્થાપન કોના વડે થશે? CH3+. તો આ હાઇડ્રોજન વળી પાછો આ AlCl3 સાથે પ્રક્રિયા કરે એટલે H+, ત્યાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન થયું ને, એટલે આ પ્રક્રિયા કરે એટલે વળી પાછો શું બની જાય? AlCl3 અને પ્લસ હાઇડ્રોક્લોરિક એસિડ. તો AlCl3 છે એ શું છે? તો AlCl3 આપણો ઉદ્દીપક છે, પણ અહીંયા CH3Cl આલ્કાઇલ હેલાઇડ છે, તો એ શું છે? તો આલ્કાઇલ હેલાઇડ પ્રક્રિયક છે. શું છે? પ્રક્રિયક છે. ઓકે, આવડે બધા વિદ્યાર્થી મિત્રોને. તો એની અંદર છે એ હવે આપણે શું કરીએ? તો એની અંદર તમને ખબર છે કે CH3+8 થશે એટલે એને કહેવાય આલ્કાઇલેશન. ઓકે, તો ક્યાં સ્થાન ઉપર કરી દેવાનું? એક વખત છે એ પેરા સ્થાન ઉપર કરી દેવાનું અને બીજી વખત ક્યાં કરી દેવાનું? ઓર્થો સ્થાન ઉપર. ઓકે, આવડે બધા વિદ્યાર્થી મિત્રોને. તો અહીંયા CH3, અહીંયા CL. નામકરણ કરવું હોય તો નામકરણની અંદર છે એ શું થશે? 1-2-3-4 એટલે શું થાય? 1-ક્લોરો 4-મિથાઇલ બેન્ઝીન. 1-ક્લોરો 4-મિથાઇલ બેન્ઝીન. ઓકે, તો ઓલાનું નામ અહીં હવે આવડે 1-ક્લોરો 2-મિથાઇલ બેન્ઝીન.
અને આ નિપજ છે એ સમમિતીય નિપજ હોવાના કારણે આ નિપજ આપને કેવી મળે, તો આ નિપજ છે એ આપને મુખ્ય નિપજ મળશે, અને આ છે ઓછા પ્રમાણની અંદર, એટલે એને કેવી નિપજ કહેશું, ગૌણ નિપજ કહેશું. તો વિદ્યાર્થી મિત્રો આ જે છે એને શું કહેવાય, તો આ જે છે એને ફ્રિડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન કહેવાય. શું કહેવાય? ફ્રિડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન. હવે એવી જ રીતે આપણે ફ્રિડલ ક્રાફ્ટ એસાઇલેશન જોવું છે. શું જોવું છે? ફ્રિડલ ક્રાફ્ટ એસાઇલેશન. ફ્રિડલ ક્રાફ્ટ એસાઇલેશન. હાલો, ફ્રિડલ ક્રાફ્ટ એસાઇલેશનની પ્રક્રિયાની પણ આપણે વાત કરી દઈએ. તો ફ્રિડલ ક્રાફ્ટ એસાઇલેશન પ્રક્રિયા છે, તો એ આપણે સમજવી હોય તો એની અંદર પણ આપને ખબર હોવી જોઈએ કે ભાઈ એસાઇલેશનની અંદર કયું ગ્રુપ એડ થાય. સી પ્લસ ઓ સી એચ થ્રી, આને કહેવાય એસાઇલેશન. પણ તો એની અંદર શું લેવાનું આપણે, તો એમાં લેવાનું છે એ તમારે શું લેવાનું છે, એસિડ ક્લોરાઇડ. એસિડ ક્લોરાઇડ એટલે સી એચ થ્રી સી ડબલ બોન્ડ ઓ સી એલ, એસિડ ક્લોરાઇડ. અને એની પ્રક્રિયા છે કોની હાજરીમાં, તો કે ભાઈ નિર્જળ એલ સી એલ થ્રી, નિર્જળ એલ સી એલ થ્રી. તો શું થશે, આ સી એલ છે એ અહીંયા એલ્યુમિનિયમ સાથે જોડાઈ જશે, એટલે શું બનશે, એલ સી એલ ફોર માઇનસ, અને પ્લસ શું બનશે, સી એચ થ્રી સી ડબલ બોન્ડ ઓ પ્લસ. તો આ આપણો શું થયો, ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક. શું થયો? ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક. તો ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક આપણે જે આ મળ્યો એ હવે શું કરશે, તો ક્લોરોબેન્ઝીનમાં ઓર્થો અને પેરાસ્થાનના હાઇડ્રોજનનું વિસ્થાપન છે એ વિસ્થાપન કરશે. ઓકે, હાલો, તો એની અંદર આ ક્લોરોબેન્ઝીન છે, અહીંયા હાઇડ્રોજન જોડાયેલો હોય, અહીંયા હાઇડ્રોજન, એરા ઉપર શું લખવાનું તમારે, એસિડ ક્લોરાઇડ સી એચ થ્રી સી ઓ સી એલ, અને કોની હાજરીમાં, તો પ્રક્રિયા ઉદ્દીપક કોણ છે, તો નિર્જળ એલ સી એલ થ્રીની હાજરીમાં પ્રક્રિયા. તો હવે આ હાઇડ્રોજન છે એ શું કરશે, તો આ છે એ શું કરશે, તો આ જે છે એ હાઇડ્રોજનનું અહીંયા વિસ્થાપન કરશે, અહીંયા વિસ્થાપન કરશે, એટલે અહીંયા છે એ આપણે શું મળશે, તો અહીંયા છે એ આપણે સી ઓ સી એચ થ્રી જોડાઈ જશે, અને અહીંયા આપણો ક્લોરિન મુખ્ય નિપજ. અને એવી જ રીતે હવે કયા સ્થાન ઉપર, તો આપણા જે છે એ આ સ્થાન ઉપર સી ઓ સી એચ થ્રી અને પ્લસ છે એ શું મળશે, હાઇડ્રોજન સી એલ ઓ સોરી સી એલ. હવે જો અહીંથી હાઇડ્રોજનનું વિસ્થાપન થયું હોય, આની સાથે વળી પાછો એચ પ્લસ પ્રક્રિયા કરે, તો એચ પ્લસ પ્રક્રિયા કરશે તો શું મળશે આપને, એલ સી એલ થ્રી જે ઉદ્દીપક તો એ નહીં, અને પ્લસ હાઇડ્રોક્લોરિક એસિડ, એટલે અહીં માઇનસ અહીં લખાય હાઇડ્રોક્લોરિક એસિડ. ઓકે, આવડે બધાને. હવે જો આના નામકરણની વાત કરીએ, તો નામકરણની અંદર છે એ આ જે નામ છે આને કહેવાય, બેન્ઝીન ઉપર સીઓ સી એચ થ્રી હોય ને એને કહેવાય એસિટોફિનોન. શું કહેવાય એને, એસિટોફિનોન. આનું આયુપીએસી નામે આવડે આવે, પણ એ આપણે આગળ ચેપ્ટરની અંદર આવશે જ, એટલે હું અહીંયા સમજાવતો નથી. એટલે જો આ વન ટુ થ્રી ફોર, એટલે શું થઈ જાય અહીંયા, ફોર ક્લોરો એસિટોફિનોન. અત્યારે હું જ સમજાવતો, આગળ આ ચેપ્ટરની અંદર આવશે આનું નામકરણ, આયુપીએસી નામકરણ કેવી રીતે કરવું ને એ હું અત્યારે સમજાવતો નથી, કારણ કે એ આપણે આગળ આવશે. અને બીજું મળશે આપને ફોર ક્લોરો એસિટોફિનોન અને ટુ ક્લોરો એસિટોફિનોન, બે નિપજ આપને મળશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આપણે આ વાત કરી ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપનની પ્રક્રિયા, સમજાણું. હાલો, હવે એક કોયડો આપેલો છે, તો એ કોયડો પણ તમને આવડવો જોઈએ. તો એ કોયડાની અંદર એમ કીધું છે કે ક્લોરિન ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે. બીજું જો એક કહી દેવો તમને, હવે આ આપણે શું કર્યું, ફ્રિડલ ક્રાફ્ટ એસાઇલેશન કર્યું. એસાઇલેશનની અંદર આપણે પ્રક્રિયક શું વાપરો, એસિડ ક્લોરાઇડ. પણ હાલના સમયની અંદર એસિડ ક્લોરાઇડના બદલે શું વાપરવામાં આવે છે, તો એસિડ ક્લોરાઇડના બદલે એસિટિક એનહાઇડ્રાઇડ વાપરો. એસિટિક એનહાઇડ્રાઇડનું જો અહીંયા અણુસૂત્ર લખું છું, સી એચ થ્રી સી ડબલ બોન્ડ ઓ, પછી અહીંયા ઓ સી ડબલ બોન્ડ ઓ સી એચ થ્રી, આને કહેવાય એસિટિક એનહાઇડ્રાઇડ. એની પ્રક્રિયા તમે કોની સાથે કરો, એલ સી એલ થ્રી સાથે કરો. શું કરો, એલ સી એલ થ્રી સાથે. એટલે આ બંધ તૂટી અને આના ઇલેક્ટ્રોન આને આપી દેશે, એટલે આ કોની સાથે જોડાઈ જશે, માઇનસ, તો આ એલ સી એલ થ્રી સાથે જોડાશે. એટલે આમ લખાય એલ સી એલ થ્રી. અગિયારમાં ટેક્સ્ટબુકમાં જોજો, પછી કાઉન્સમાં ઓ સી ઓ સી એચ થ્રી. ઓકે, અને માઇનસ એલ્યુમિનિયમ માઇનસ.
तो प्लस आपने शू मिल्यू, तो प्लस सी एच थ्री सी ओ प्लस। हवे आ हाइड्रोजन नु शू करे, विस्थापन करे। पण हवे जो आ छे जे मिल्यू एनी साथे वळी पाछो एच प्लस प्रक्रिया करशे, अहीं लखू छू एच प्लस प्रक्रिया करशे, तो आपने उपनिपज तरीके शू मळशे, तो सी एच थ्री सी ओ ओ एच। अहीं उपनिपज शू मिली, हाइड्रोक्लोरिक एसिड माइनस थयुं ने, पण जो तमे आ एसिटिक एनहाइड्राइड लेशो तो उपनिपज तमने एसिटिक एसिड मळशे, अने आ छे एनो उपयोग थई शके। एटला माटे કે ભાઈ હાલની અંદર છે એસિડ ક્લોરાઇડ કરતાં જો એસિટિક એનહાઇડ્રાઇડ લ્યો તો એની અંદર મળતી જે ઉપનિપજ છે એ પણ આપણે છે ઔદ્યોગિક ક્ષેત્રે ઉપયોગી થાય, એટલે આ પ્રક્રિયા છે એ પસંદ કરવામાં આવે છે। ઓકે, હાલો તો આ પણ છે 11મા ધોરણની બુકમાં આપ્યું છે, આ પાંચે પાંચ પ્રક્રિયાઓ બેન્ઝીનની આપેલી છે। બેન્ઝીનનું હેલોજિનેશન, બેન્ઝીનનું ક્લોરિને, બેન્ઝીનનું નાઇટ્રેશન, બેન્ઝીનનું સલ્ફોનેશન, બેન્ઝીનનું ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન અને બેન્ઝીનનું ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશન। અહીંયા આપણે ક્લોરોબેન્ઝીનની વાત કરવાની છે, તો ક્લોરિન સમૂહ જોડાઈ ગયો એટલે તમને ખબર છે એ ઓર્થો પેરા નિર્દેશક અસર છે, એટલે ઓર્થો ઉપર જોડાય અને પેરા ઉપર જોડાય। એટલે બેન્ઝીનમાં તો શું હોય, છ એ છ કાર્બન સરખા હોય, એટલે ગમે અહીંયા જોડાય તો એ ક્લોરોબેન્ઝીન જ મળે। ઓકે, હાલો તો એની અંદર હવે ક્લોરિન ઇલેક્ટ્રોન છે, એ ક્લોરિન ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે, તેમ છતાં તે ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપનની પ્રક્રિયાઓમાં ઓર્થો પેરા નિર્દેશક શા માટે છે, તો એ તો મેં તમને બધાને સમજાવી દીધું આગળ, તો એ પણ આવી ગયું સંસ્પંદન બંધારણના કારણે। તો એ સંસ્પંદન બંધારણના કારણે ઓર્થો અને પેરાસ્થાન ઉપર છે, એ કાર્બન ઉપર, ઓર્થો અને પેરાસ્થાનના જે કાર્બન છે તો એ કાર્બન ઉપર શું થશે, તો એ કાર્બન ઉપર નેગેટિવ ચાર્જ આવશે, અને નેગેટિવ ચાર્જના કારણે તે શું કરે છે, તો ત્યાં છે એ હુમલો કરી અને જોડાઈ શકે છે। તો એના કારણ અને સંસ્પંદન બંધારણ આપ્યા છે, જોઈ લેજો। ઓકે, હવે આવતા લેક્ચરની અંદર છે એક ધાતુઓ સાથેની પ્રક્રિયાઓ છે એ બાકી છે, તો એ આવતા લેક્ચરની અંદર જોઈ લેશું, અને એની અંદર લખાણ સંબંધિત પ્રશ્નો આપ્યા છે એ વાત કરી લઈશું। પછી બે એક લેક્ચરની અંદર પોલીહેલોજન સંયોજનો છે, તો પોલીહેલોજન સંયોજનોની વાત આપણે આવતા લેક્ચરની અંદર કરશું, એટલે આપણું ચેપ્ટર છે એ બે લેક્ચરની અંદર હવે પૂર્ણ થઈ જશે। તો વિદ્યાર્થી મિત્રો, હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજન જે એક ઓર્ગેનિકનું ચેપ્ટર છે, તો એ ઓર્ગેનિક ચેપ્ટર એક આપણે પૂર્ણ કર્યું। ઓકે, હાલો તો અહીંયા સુધી વ્યવસ્થિત રીતે કમ્પ્લીટ પાંચે પાંચ તૈયારી છે, એટલે પાંચે પાંચ પ્રક્રિયાઓ છે એની તૈયારી કરી નાખજો।